नमस्कार विद्यार्थी मित्रों, हवे आपणे जासूदना फूलनुं सूचक एनुं द्रावण बनावेलुं अने एना द्वारा आपणे एसिड बेज, जो एसिड होय तो ए जासूदना फूलना सूचक साथे केवो रंग आपे छे? तो एसिड होय ए जासूदना फूलना सूचक साथे केवो रंग आपशे? तो तमने खबर छे के शरूआतमां लाल रंग आपशे, त्यारबाद ए केवो रंग आपशे? घेरो गुलाबी एटले के मेजेंटा। અને એના માટેનું તમને સેન્ટેન્સ મેં લખી આપ્યું હતું કે જાસૂદના ફૂલનું સૂચક છે એ એસિડિક દ્રાવણને ઘેરો ગુલાબી એટલે કે મેજેન્ટા બનાવે છે, ને પ્રોપરલી બધું યાદ રાખવું પડશે, બરાબર? એટલે ખાસ નોટ કરી અને એને વાંચજો। ત્યાર પછીનું છે સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ અથવા તો સોડિયમ બાય કાર્બોનેટ, કે જેને આપણે બેઝ કહીએ છીએ। તો બેઝ છે જાસૂદના ફૂલના સૂચક સાથે કેવો રંગ આપશે? તો કે લીલો રંગ। એ આપણે યાદ રાખવું પડે કે કોઈ પણ જાતનો બેઝ હોય એને તમે જાસૂદના ફૂલના સૂચક સાથે પ્રક્રિયા કરાવો છો તો એ કેવો રંગ આપશે? તો કે કેવો રંગ આપશે? લીલો રંગ આપે છે। હવે ત્યાર પછીને આપણે ત્રણ દ્રાવણ જોવાના છે। એના પછીનું છે વિનેગર, કે જેને આપણે કહીએ છીએ સરકો। હવે સરકો છે એ જાસૂદના ફૂલના દ્રાવણ સાથે શરૂઆતની અંદર એ લાલ રંગ આપશે, કારણ કે વિનેગર છે એની અંદર ક્યુ એસિડ હોય? કયું એસિડ હોય વિનેગરમાં? એસિટિક એસિડ। તો એસિડ છે એટલી ખબર પડી ગઈ। તો એ કેવો રંગ આપશે? શરૂઆતમાં લાલ, અને પછી અંતિમ રંગ કેવો હશે? પ્રારંભિક રંગ લાલ આપશે। પછી કેવો હોય? આપણને ખબર હોવી જોઈએ કે એસિડ છે એ જાસૂદના ફૂલના સૂચક સાથે ઘેરો ગુલાબી એટલે કે મેજેન્ટા રંગ આપે છે। શું કામે? તો કે એસિડ, વિનેગર છે એસિડ છે તમને ખબર છે, અને વિનેગરની અંદર કયું એસિડ છે એ પણ ખબર છે, એસિટિક એસિડ, ખાંડનું દ્રાવણ। એ પણ શરૂઆતમાં લાલ રંગ આપશે, પછી કઈ થશે નહીં, લાલનું લાલ જ રહેશે। શું કામે? ખાંડનું દ્રાવણ છે એ કેવું છે? તટસ્થ। મીઠાનું દ્રાવણ, મીઠાનું દ્રાવણ અને ખાંડનું દ્રાવણ બંને કેવા હોય? તટસ્થ હોય। એટલે શરૂઆતમાં એ લાલ રંગ આપશે અને પછી એ લાલનો લાલ રંગ છે એ જળવાઈ રહે છે, પછી એની અંદર એનો અંતિમ રંગ કોઈ પણ જાતનો જોવા મળતો નથી। હવે ત્યાર પછી આપણે જાતે ત્રણ, તમને કોઈ પણ ત્રણ તમને ઇન્ગ્રીડિયન્ટ આપું છું, એની અંદરથી તમારે નક્કી કરવાનું છે કે હવે તમે કેવો રંગ, લિટમસ પત્ર ઉપર એની શું અસર થાય, હળદર પત્ર ઉપર એની શું અસર થાય, અને જાસૂદના ફૂલના સૂચક સાથે જો એની પ્રક્રિયા કરાવીએ એ પછી એસિડ હોય, બેઝ હોય કે તટસ્થ, તો એના ઉપર શું અસર થશે, બરાબર? એ હવે તમને આવડવું જોશે। હજી કહી દઉં છું, જો લિટમસ પત્ર લ્યો તમે તો લિટમસ પત્ર છે બે હોય, ક્યાં બે? કાં તો એ લાલ રંગનું હોય અથવા તો એ ભૂરા રંગનું હોય, નોટ કરીને લખી આપું છું। એના ઉપરથી તમારે નીચેનું કોષ્ટક જાતે બનાવવાનું છે અને જાતે એમાં લખવાનું છે। હું તમને નેક્સ્ટ વિડીયોની અંદર પાછું એમાં શું આન્સર આવે એ તમને હું કહીશ। હવે લિટમસ પત્રની વાત કરીએ તો લિટમસ પત્ર બે રંગના છે, એક તો ભૂરું અને બીજું છે લાલ। જો એસિડ હશે, આ બધું સમજાવાઈ ગયું છે, પાછું સમજાવું છું, હજી પાછું નોટ કરી લેજો, એસિડ છે એને લિટમસ પત્ર ઉપર નાખો છો। હવે એ તો જે તે ઇન્ગ્રીડિયન્ટને ધ્યાનમાં લઈને જોવાનું કે એસિડ છે કે બેઝ છે, એ આપણે નક્કી કરવાનું છે પહેલા, ને આપણને ખબર હોવી જોઈએ કે જે તે પદાર્થ એસિડ છે કે બેઝ, તો તમે એની સૂચક ઉપર અસર એટલે કે રંગ પરિવર્તન બતાવી શકો, બાકી બતાવી શકશો નહીં,
એસિડ છે એ ભૂરા લિટમસ પત્રને કેવું બનાવશે? લાલ. બેઝ, તો કે બેઝ છે લાલ લિટમસ પત્રને કેવું બનાવશે? ભૂરું. બરાબર, આટલું ક્લિયર છે. એ ભૂલા ને બે લાભુ એ બી ટ્રીક મેં તમને શીખવાડેલી હતી. ખાસ આટલું પહેલા યાદ રાખવાનું છે કે લિટમસ પત્ર છે બે રંગનું હશે, કાં તો એ ભૂરું હશે કાં તો એ લાલ હશે. જો એસિડ છે, એસિડની કસોટી કરો છો તમે લિટમસ પત્ર ઉપર, તો એ ભૂરા લિટમસ પત્રને લાલ બનાવશે. બેઝની કસોટી કરો છો તો લાલ લિટમસ પત્રને કેવું બનાવવાનું છે? ભૂરું બનાવવાનું છે. પછી તમે હળદર પત્ર લીધું હતું, હળદર પત્ર બનાવ્યું, ત્યાર પછી આપણે શું બનાવ્યું? હળદર પત્ર. હવે હળદર પત્રની અંદર હળદર પત્ર તો એક જ છે, હળદર પત્ર એક જ બનાવ્યું હતું ને. હવે હળદર પત્ર ઉપર તમે જો એસિડ નાખો છો તો એમાં શું થાય છે? તો કે કઈ અસર થતી નથી. બેઝ નાખો છો તો શું થયું? પેલું કપડા ઉપર હળદરનો ડાઘ હોય ને, સાબુ લગાવીએ છીએ તો કેવા રંગનું બની જાય છે? એ જ યાદ રાખવાનું, આમાં કેવા રંગનું બની જશે? લાલ રંગનું. બરાબર. હવે ત્રીજું સૂચક કયું લીધેલું? પેલું લિટમસ પત્ર લીધું, બીજું હળદર પત્ર લીધું, હવે ત્રીજું, ત્રીજું શું લીધું? જાસૂદના ફૂલનું સૂચક. જાસૂદના ફૂલના સૂચકની અંદર આટલું વસ્તુ લખી લેજો ખાસ, તો તમે નક્કી કરી શકશો. પછી હું તમને કોઈ પણ ત્રણ પદાર્થો આપું છું, એ ત્રણ પદાર્થની અસર લખજો જાતે. એટલે આના ઉપરથી તમે એની અંદર આન્સર લખી શકશો કે હવે આની અંદર કયું રંગ પરિવર્તન આવે. હવે જો જાસૂદના ફૂલનું સૂચક લીધું છે આપણે, તો જાસૂદના ફૂલનું સૂચક એસિડ સાથે કેવો રંગ આપે છે? તો કે ઘેરો ગુલાબી, એટલે કે મેજન્ટા. આ તો હમણાં જ આપણે જોયેલું. જાસૂદના ફૂલનું સૂચક બેઝ સાથે કેવો રંગ આપે છે? લીલો. ક્લિયર. ચલો બસ આટલું આવડી ગયું એટલે તમને પેલું કોષ્ટક આવડી જવાનું છે. તટસ્થ હોય તો એ લાલ જ રહેશે. શરૂઆતનો ટૂંકમાં જે પ્રારંભિક રંગ બતાવતો હોય એનો એ અંતિમ રંગ રહે. જો કોઈ પણ પદાર્થ તટસ્થ હોય તો એના રંગની અંદર પછી અંતિમ રંગમાં કોઈ પણ જાતનું પરિવર્તન આવે ને, એનો જે પ્રારંભિક રંગ હોય ને એનો એ રંગ જ એની અંદર રહેશે. હવે ત્યાર પછી કોઈ પણ ત્રણ દ્રાવણો આપું છું તમને. હું આ તમને પાછા નેક્સ્ટ વિડીયોની અંદર આન્સર ફિલઅપ કરાવીશ. તમે જાતે પેલા આ કોષ્ટક લખાયું, નોંધ લખું છે, આ ત્રણ વસ્તુ નોટ કરી એને વાંચી લેજો અને પછી તમે કોષ્ટકની અંદર આન્સર લખજો. અને તમને ત્રણ દ્રાવણના નામ આપું છું, ત્રણ દ્રાવણના નામ લખી દઉં છું. દ્રાવણનું નામ પછી લિટમસ પત્ર પર અસર. હળદર પત્ર પર અસર. અને લાસ્ટમાં આવશે જાસૂદના ફૂલના દ્રાવણ પર અસર. બરાબર. ત્રણેય વસ્તુ જો ઉપર લખેલી લખી જ આપી છે મેં, ત્રણેય વસ્તુ કે ત્રણ સૂચકો છે, લિટમસ પત્ર, હળદર પત્ર અને જાસૂદના ફૂલનું સૂચક. ત્રણ આપણી પાસે સૂચકો છે, ત્રણેયની આપણે એસિડ અને બેઝ ઉપર શું અસર થાય છે એ તમારે જોવાની છે અને જાતે લખવાનું છે. મંદ હાઇડ્રોક્લોરિક એસિડ, પહેલું દ્રાવણ આપું છું મંદ હાઇડ્રોક્લોરિક એસિડ, HCl. હવે ઘણામાં તો પાછળ શબ્દ આપેલો જ હોય કે એસિડ છે જ, ઓલરેડી ખ્યાલ આવી જાય કે આ એસિડ છે. બીજું H2SO4 સલ્ફ્યુરિક એસિડ,
बीजू द्रावण छे सल्फ्यूरिक एसिड, त्रीजू द्रावण छे सोडियम हाइड्रोक्साइड, चौथु द्रावण छे सोडियम क्लोराइड NaCl। बराबर, मौन हाइड्रोक्लोरिक एसिड एटले HCl, सल्फ्यूरिक एसिड एटले H2SO4, सोडियम हाइड्रोक्साइड एटले NaOH अने सोडियम क्लोराइड एटले NaCl। आटला द्रावण छे અને તમારે બધામાં સામેની અસર લખવાની છે। લાલને ભૂરું બનાવે છે, ભૂરાને લાલ બનાવે છે, અસર થાય છે, અસર થતી નથી। નેક્સ્ટ વિડીયોમાં હું તમને ફિલઅપ કરાવીશ, જાતે આમાં ફિલઅપ કરજો। અને નેક્સ્ટ વિડીયોમાં હું ફિલઅપ કરું પછી તમારી બુકમાં જોજો તમે તમારા આન્સર સાચા લખ્યા છે કે નહીં।